Now let's start the second chapter, the sound of music, part 1. It contained two parts. Out of this is the first part. Evelyn Glennie listened to music without hearing it. Yani this is the story of Evelyn Glennie કે જે પોતે સાંભળી નથી શકતી તો પણ એ સાંભળી શકે છે. Listen to music without hearing it. Okay. So how she can do this? Let's start the lesson. First is rush hour. Crowds jostle from opposition on the underground train platform. ક્યાંનું પોઝિશન ક્યાંનો સીન છે? રશ આર યાની ઓફિસ આવર હોય તો રેલવે સ્ટેશન પર બહુ બધું ભીડ હોય તો રશ આર ક્રાઉડ્સ જોસ્ટલ મીન્સ પુશ રફલી એટલે એકબીજાને પુશ કરે, એકબીજાને ધક્કામુક્કી થાય બિકોઝ ઓફ ક્રાઉડ ઓર અ રશ. Because of a crowd, rush hour, crowd jostle for position on the underground train platform. એટલે કે બધાને અંડરગ્રાઉન્ડ ટ્રેન ટુ પ્લેટફોર્મ છે અંદર જવા માટે બધા રશ કરતા હતા. A slight girl, slight મતલબ little girl, looking younger than her 17 years. એટલે કે એ 17 yearsની છે પણ એના કરતાં પણ એ નાની દેખાય છે, 12 year 13 yearsની લાગે છે. Was nervous yet. હજી પણ એ કેવી છે? એકદમ નર્વસ છે. ક્યાં છે? પ્લેટફોર્મ પર છે અને શી ઇઝ લિટલ બિટ નર્વસ યટ એક્સાઇટેડ. નર્વસ બી છે અને તો બી સમહાઉ લિટલ એક્સાઇટેડ એઝ શી ફેલ્ટ ધ વાઇબ્રેશન ઓફ ધ અપ્રોચિંગ ટ્રેન. કારણ કે કેમ એક્સાઇટ થઈ ગઈ? હા, એને ખબર પડી ગઈ કે ટ્રેન આવી ગઈ. કારણ કે એ ફીલ કરે છે અને એનો અવાજ નથી સંભળાવતો બિકોઝ ધીસ ઇઝ ધ સ્ટોરી ઓફ Evelyn Glennie which is who is deaf, यानी ये सांभળી નથી શકતી. She cannot hear but she can feel. તો જેવી ટ્રેન આવી એવી તરત જ વાઇબ્રેશન felt the vibration of approaching train. It was her first day at the prestigious मतलब respectful, respected. એટલે ક્યાં જઈ રહી છે આજે? It was her first day at the prestigious Royal Academy of Music in London. And daunting enough, daunting यानी frightening, यानी ये frightening એટલે ડરે છે, enough for any teenager fresh from a Scottish farm. કારણ કે આજે એ જે રોયલ એકેડેમી ઓફ મ્યુઝિક ઇન લંડન છે આજે એમાં એનો પહેલો દિવસ છે એટલે એને થોડી ડર બી લાગે છે કારણ કે એ બહુ નાની છે. ટીન મતલબ એ 17 yearsની છે. ટીન મતલબ 13થી લઈને 19 સુધીની એજ છે અને ટીન કહેવાય કારણ કે એની પાછળ ટીન આવે તો એ 17 yearsની છે એટલે બહુ નાની છે. એટલે આજે એનું જે પરફોર્મન્સ છે એના લીધે એ થોડું એને ડર બી લાગે છે. ફ્રેશ ટીનેજર, ફ્રેશ ફ્રોમ ધ સ્કોટિશ ફાર્મ એટલે શી બિલોંગ્સ ટુ સ્કોટલેન્ડ અને સ્કોટલેન્ડ ઇઝ આઉટસ્કર્ટ્સ ફ્રોમ ધ લંડનની બહાર આવેલું છે. એની એ બહુ એમાં મોટા મોટા ફાર્મ હોય. ઇટ્સ નોટ સો ક્રાઉડેડ એઝ લંડન. એટલે એ ત્યાં મતલબ એ એકદમ મોટા સિટીમાંથી નહીં, એ સ્કોટલેન્ડથી આવે છે એટલે એને થોડું ડર લાગે છે. બટ હિઝ એસ્પાયરિંગ મ્યુઝિક faced a bigger challenge than most. She was profoundly deaf. Okay. But this aspiring musician यानी a person who wants to be musician એટલે કે જેને મ્યુઝિશિયન જેમ કે એન્જિનિયર બનવું છે તો એસ્પાયરિંગ એન્જિનિયર મતલબ જેને મ્યુઝિશિયન બનવું છે એવી અંદરથી એકદમ દિલથી ખ્વાહિશ છે કે મારે મ્યુઝિશિયન બનવું છે એની એસ્પાયરિંગ મ્યુઝિશિયન યાની વોન્ટ ટુ બી મ્યુઝિશિયન faced a bigger challenge. પણ એની સામે એને મ્યુઝિશિયન તો બનવું છે પણ એની સામે એક બહુ મોટી ચેલેન્જ છે than the other person because she was profoundly यानी completely deaf. यानी એને બિલકુલ નથી સંભળાતું. Evelyn Glennie's loss of hearing had been gradual. મતલબ એ એના બર્થથી ડેફ નહોતી અને બર્થથી એને સંભળાતું નહોતું એવું નહોતું પણ એનું જે હિયરિંગ છે એ ગ્રેજ્યુઅલી ઓછું થતું ગયું. Her mother remembers noticing something was wrong when the 8-year-old Evelyn was waiting to play the piano.
જ્યારે પિયાનો ઉપર બેસી તો ગઈ હતી પણ એ પિયાનો વગાડતી નહોતી, પિયાનો પર બેસેલી હતી. 8 years old and she was waiting to play piano. At that time her mother noticed something. So they called her name and she didn't move. એણે બહુ વાર એનું એવલિન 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 એવું બહુ વાર એનું નામ બોલ્યું પણ એણે કોઈ આન્સર નહીં આપ્યો. She didn't move. So she didn't respond to the by calling her name, but she didn't respond. I suddenly realized she hadn't heard, said Isabel Glennie. Isabel Glennie કોણ છે? Is the mother of Evelyn Glennie. એટલે કે એની મમ્મી એવું કહે છે કે મને અચાનક જ ખબર પડી ગઈ. સડનલી આઈ રિયલાઇઝ યાની આઈ કમ ટુ નો દેટ શી હેડન્ટ હિયર્ડ. એણે સાંભળ્યું જ નહોતું, અથવા એ સાંભળી જ નહોતી શકતી. For quite a while, Evelyn managed to conceal એટલે ટુ હાઇડ, છુપાવી શકતી. થોડા ટાઈમ સુધી તો એણે છુપાવી દીધું કે હા ભાઈ મને બધું સંભળાય છે, બધું સંભળાય છે. For a quite while, Evelyn managed to conceal her growing deafness from friends and teachers. એના ફ્રેન્ડ અને ટીચરથી તો એણે છુપાવી લીધું થોડા ટાઈમ સુધી. But by the time she was 11, her marks had deteriorated યાની decreased થવા લાગ્યા. પછી તો જેમ મોટી થઈ એવી રીતે એના માર્ક્સ છે એ ડિક્રીઝ થવા લાગ્યા. And her headmistress urged યાની requested her parents to take her to a સ્પેશિયાલિસ્ટ. એટલે એના જે હેડ મિસ્ટ્રેસ હતા સ્કૂલના એણે એના પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરી કે તમે આને કોઈ સારા ડૉક્ટરને બતાવો, કોઈ સ્પેશિયાલિસ્ટને બતાવો. ઇટ વોઝ ધેન ડિસ્કવર્ડ, પછી ખબર પડી, ડિસ્કવર્ડ યાની કમ ટુ નો દેટ હર હિયરિંગ વોઝ સિવિયરલી ઇમ્પેર્ડ. એટલે કે એનું જે હિયરિંગ છે એ સિવિયરલી ઇમ્પેર્ડ, સિવિયરલી ડેમેજ્ડ ઓર સિવિયરલી વીકન્ડ એઝ અ રિઝલ્ટ ઓફ અ ગ્રેજ્યુઅલ નર્વ ડેમેજ. કારણ કે જે ઓડિટરી નર્વ હોય ને, જે આપણા કાનમાંથી આપણા બ્રેનને કે એ જે આપણને જે સંભળાય છે, જે મેસેજ લઈને જાય ટુ ધ બ્રેન, દેટ ઇઝ ઓડિટરી નર્વ છે. એ ઓડિટરી નર્વ છે એ ગ્રેજ્યુઅલી ડેમેજ થતા ગયા અને એનું જે હિયરિંગ છે એ ગ્રેજ્યુઅલી ઇમ્પેર્ડ થતું ગયું, વીક થતું ગયું. They were advised that she should be fitted with a hearing aid and sent to a school for a deaf. એણે એવું કીધું કે હિયરિંગ એડ મતલબ ઇન્સ્ટ્રુમેન્ટ, જેને સંભળાતું ન હોય તો કાનમાં એવું ઇન્સ્ટ્રુમેન્ટ પહેરે કે એને અવાજ આપણે જે બોલીએ એને બહુ મોટો થઈને સંભળાય. તો એવું કે છે કે એને એડવાઇઝ કર્યું, they were advised મતલબ their parents were advised by the doctor that she should be fitted with a hearing aids and sent to a school for the deaf. Everything suddenly looked black, say Evelyn. એટલે એવલિન કહે છે કે અચાનક જ બધું બ્લેક થઈ ગયું. એને એવું લાગ્યું કે મારું આખું ફ્યુચર છે એ પતી ગયું, મતલબ મારી લાઈફ સ્પોઇલ થઈ ગઈ, માય લાઈફ એન્ડ્સ. બટ એવલિન વોઝ નોટ ગોઈંગ ટુ ગિવ અપ. હા, થોડી વાર તો એવું થાય ને, આપણને કંઈ પણ વસ્તુ ખબર પડે એટલે આપણને બહુ દુઃખ થાય, પણ ફરીથી આપણે ઊભા થઈ જવાનું હોય એ સિચ્યુએશનમાંથી. તો સેમ વોઝ ડન બાય ધ એવલિન. એવલિન વોઝ નોટ ગોઈંગ ટુ ગિવ અપ. એને ગિવ અપ નહોતું કરવું, એ સિચ્યુએશનથી એને હારી નહોતું જોવું. She was determined to lead a normal life. Determined yani decided, strongly decided to lead a normal life and pursue her interest in the music. અને pursue એની ચેસ કરશે. ચેસ એટલે જે pursue કરવું મતલબ જે પણ જોઈએ છે એને એની પાછળ ભાગવું. તો એને કહે છે કે pursue her interest in music. One day she noticed a girl playing a xylophone. કારણ કે એને દેખાતું તો હતું ને, એની આજુબાજુમાં જે થતું હતું એને જોઈ શકતી હતી પણ એ સાંભળી નહોતી શકતી ને. એકવાર એણે જોયું કે ગર્લ પ્લેઇંગ અ xylophone and decided that she wanted to play it too. એણે એક વખત, this is the instrument of a xylophone, a musical instrument with a row of wooden bars of a different length. એટલે કે એની ડિફરન્ટ લેન્થ હોય અને એની 2 સ્ટિક્સ હોય, આ બાંબુ સ્ટિક્સ છે એનાથી એને વગાડવાનું હોય. This is xylophone. એક વખત એણે એક છોકરીને ઝાયલોફોન વગાડતા જોયું. દેન શી ઓલ્સો ડિસાઇડેડ ટુ પ્લે ઝાયલોફોન. મોસ્ટ ઓફ ધ ટીચર ડિસ્કરેજ્ડ હર, બટ મોસ્ટ ઓફ ધ ટીચર, એના બધા ક્લાસ ટીચર મતલબ એના ટીચર્સ હતા સ્કૂલના, એને ડિસ્કરેજ કર્યું કે ભાઈ યુ ઇવન કેન નોટ હિયર, દેન હાઉ કેન યુ પ્લે ઝાયલોફોન. બટ percussionist
એક પરક્યુશનિસ્ટ હતો. પરક્યુશનિસ્ટ મતલબ જે ઝાયલોફોન વગાડે ને એને પરક્યુશનિસ્ટ કહેવાય. રોન ફોબ્સ સ્પોટેડ હર પોટેન્શિયલ. એક પરક્યુશનિસ્ટ હતો, એનું નામ હતું રોન ફોબ્સ. સ્પોટેડ એની લુક્ડ હર પોટેન્શિયલ, યાની સ્પોટેડ યાની એણે જોયું શું પોટેન્શિયલ એટલે એની એબિલિટી એનું જે શીખવાની જે ધગશ હતી ને એ જોઈ. હી બિગન બાય ટ્યુનિંગ ટુ લાર્જ ડ્રમ્સ બાય ડિફરન્ટ નોટ્સ, અને એણે ચાલુ કરી દીધું, 2 લાર્જ ડ્રમ્સ હતા એને વગાડવાનું ચાલુ કરી દીધું. ડોન્ટ લિસન થ્રુ યોર ઇયર્સ, હી વુડ સે. હુ વુડ સે મતલબ, કારણ કે એને તો સંભળાતું નહોતું, પણ એના જે લિપસિંગ હોય ને એનાથી એવલિનને ખબર પડી કે એવું બોલવા માંગે છે કે ડોન્ટ લિસન થ્રુ યોર ઇયર્સ, તું તારા કાનથી ના સાંભળીશ. શાયદથી એણે એવું બોલ્યું હતું. ટ્રાય ટુ સેન્સ ઇટ સમ અધર વે. એણે એવું કીધું, મતલબ પરક્યુશનિસ્ટ હતો, એણે એવું કીધું કે ડોન્ટ ટ્રાય ટુ લિસન થ્રુ યોર ઇયર્સ, ટ્રાય ટુ લિસન ફ્રોમ ધ અધર વે, બાય ધ સેન્સેશન, બાય ધ ફિલિંગ. સેઝ એવલિન. એવલિન બોલે છે કે સડનલી આઈ રિયલાઇઝ. એવલિન એવું કહે છે કે હા મને સંભળાવા લાગ્યું. સડનલી આઈ રિયલાઇઝ આઈ કુડ ફીલ ધ હાયર ડ્રમ ફ્રોમ ધ વેસ્ટ અપ એન્ડ ધ લોઅર ડ્રમ ફ્રોમ ધ વેસ્ટ ડાઉન. મારી જે વેસ્ટ હતી ને ત્યાંથી જે ઉપરનો ભાગ છે ત્યાંથી મને હાયર ડ્રમ, મોટો જે ડ્રમ હતો, હાયર પીચ હતું એ સંભળાવા લાગી. એ રિયલાઇઝ થવું મતલબ કમ ટુ નો, કેન ફીલ from the upper part of the body where the lower drum can be felt by the lower part of the body. Forbes repeated the exercise, यानी जे Forbes percussionist હતો ને, Ron Forbes was who gave encouragement to Evelyn. Forbes repeated the exercise and soon Evelyn discovered that she could sense certain notes in different parts of her body. અને એને ખબર પડવા લાગી કે હા એ ડિફરન્ટ નોટ્સ છે, મ્યુઝિકલ નોટ્સ છે, એને ડિફરન્ટ પાર્ટ્સ ઓફ ધ બોડીથી એ ફીલ કરી શકે છે. આઈ હેડ લર્ન ટુ ઓપન માય માઇન્ડ. એવલિન કહે છે કે આઈ હેડ લર્ન ટુ ઓપન માય માઇન્ડ એન્ડ બોડી ટુ સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન. meaning not from the ear, I cannot hear from my ear, but I learn to open my mind and my body to sound and vibration. The rest was sheer determination and hard work. અને બાકી બીજું બધું એણે કેવી રીતે અચીવ કર્યું? sheer મતલબ nothing other than only, અને બાકી તો ફક્ત શું હતું? determination and hard work, and then she can achieve whatever she wants in her life. She never looked back from that point onwards. She toured the United Kingdom with a youth orchestra and by the time she was 16. જ્યારે અને એ એક ઓર્કેસ્ટ્રા મતલબ ગ્રુપ ઓફ બેન્ડ હે ને, ગ્રુપ ઓફ મ્યુઝિશિયન. She never looked back from that point onwards. She toured the United Kingdom, યાની એ ક્યાંથી આવી હતી? એ આવી હતી, એનું જે નેટિવ હતું એ હતું સ્કોટલેન્ડ, અને સ્કોટલેન્ડની બાજુમાં જ યુનાઇટેડ કિંગડમ છે એટલે કે યુકે. શી ટૂર્ડ ધ યુકે વિથ યુથ ઓર્કેસ્ટ્રા એટલે બેન્ડ, જેમાં બહુ બધા ગિટાર, સિતાર, ડ્રમ બધું વગાડતા હોય એનું જે ગ્રુપ એની ઓર્કેસ્ટ્રામાં એક માણસ ના હોય, બહુ બધા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાવાળા માણસો હોય અને ઇન્સ્ટ્રુમેન્ટ બી હોય, દેટ ઇઝ ઓર્કેસ્ટ્રા. And by the time she was 16, she had decided to make music her life. She auditioned for the Royal Academy of Music. એને એક ઓડિશન આપ્યું. ઓડિશન મતલબ gave a short performance so that the director could decide whether she was good enough or not. Okay, ઓડિશન એટલે શોર્ટ પરફોર્મન્સ આપવાનું અને સામેવાળાને બતાડવાનું કે આપણને કેટલું ફાવે છે, અને સામેવાળા ડિસાઇડ કરે કે શી ઇઝ able to do or not. She auditioned for the Royal Academy of Music and scored one of the highest rank in the history of the academy. એટલે કે એણે ઓડિશન આપ્યું અને અત્યાર સુધીની હિસ્ટ્રીમાં સૌથી વધારે રેન્ક એને મળ્યા. She gradually moved from orchestra work to solo performance. Orchestra મતલબ band, lots of more than one people together work, yani that is known as an orchestra. And now gradually she moved from the orchestral work to a solo performance. પહેલા એને ગ્રુપમાં પરફોર્મ કરતી હતી. ઓર્કેસ્ટ્રા મતલબ ગ્રુપમાં,
અને હવે એણે સોલો મતલબ સિંગલ પરફોર્મ કરવાનું શરૂ કર્યું. At the end of 3-year course, she had captured most of the top award. એટલે કે 3 વર્ષ એણે કોર્સ કર્યો ક્યાં રોયલ એકેડેમી ઓફ મ્યુઝિક, and within the 3 years she take possession most of the top awards. And for all this, Evelyn won't accept any hint of heroic achievement. any hint of heroic achievement કોઈ પણ એક્સેપ્ટ નહોતું કરવું. હેરોઇક અચીવમેન્ટ એને ડાઉન ટુ અર્થ હતી. મતલબ હિન્ટ ઓફ હેરોઇક અચીવમેન્ટ, કોઈને હિન્ટ પણ ના લાગે કે એણે હેરોઇક અચીવમેન્ટ આટલી ગ્રેટ અચીવમેન્ટ કરી છે. એનો મતલબ કે શી વોઝ ટુ સક્સેસફુલ, સ્ટીલ શી વોઝ ડાઉન ટુ અર્થ. એટલે પ્રાઉડી નથી થઈ ગઈ. બરાબર. If you work hard and know where you are going, you shall get there. You shall get there. એટલે એવું કહે છે કે ઇફ યુ વર્ક હાર્ડ, આની એ તો આપ કુછ શિદ્દત से करेंगे तो पूरी कायनात लग जाएंगी आपको दिलाने के लिए, है ना. એક પિક્ચરનો ડાયલોગ છે કે તમે કંઈ પણ વસ્તુને પૂરી શિદ્દતથી ચાહો ને તો ભગવાન પણ તમને આપવા માટે મજબૂર થઈ જાય. એટલે એવું જ કહે છે કે ઇફ યુ વર્ક હાર્ડ એન્ડ નો વેર યુ આર ગોઈંગ, તમે બહુ કામ કરો, બહુ મહેનત કરો, અને વેર યુ આર ગોઈંગ, તમને જ્યાં જવું છે ત્યાં માટે તમે બહુ કામ કરો તો યુ વિલ ગેટ ધેર, યુ વિલ બી ધેર, તો તમે ત્યાં પહોંચી જ જાઓ. એન્ડ શી ગોટ રાઇટ ટુ ધ ટોપ. The world's most sought after multi-percussionist with a master of some thousands of instruments and hectic international schedule. કેવી થઈ ગઈ? સાઉટ આફ્ટર મલ્ટી એટલે મોસ્ટ ઇન ડિમાન્ડ, સાઉટ આફ્ટર મલ્ટી percussionist, and she got right to the top. The world's most sought after percussionist નો મતલબ મોસ્ટ ઇન ડિમાન્ડ percussionist બની ગઈ. એ પણ ઝાયલોફોન વગાડવા લાગી, હે ને. સાઉટ આફ્ટર મલ્ટી percussionistનો મતલબ મોસ્ટ ઇન ડિમાન્ડ વિથ અ માસ્ટર ઓફ some thousand instrument. એટલે એ some 1000 ઇન્સ્ટ્રુમેન્ટમાં શું કરી એને માસ્ટરી કરી. એન્ડ as the most demand in the world and hectic international schedule. એટલે એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં, બીજી કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં, એવી રીતે એ પરફોર્મન્સ આપતી ગઈ. ઇટ ઇઝ intriguing, fascinating, અને curious, fascinating. It is intriguing to watch evenly function so effortlessly without hearing. એટલે બહુ ફેસિનેટિંગ છે, સરપ્રાઇઝિંગ છે. એટલે ઇન્ટ્રીગ્યુઇંગ મતલબ સરપ્રાઇઝિંગ. એટલે એટલું બધું સરપ્રાઇઝિંગ લાગે આપણને ટુ વોચ એવલિનને જોઈએ જ્યારે એ કામ કરતી હોય. એવલિન ફંક્શન સો એફર્ટલેસલી વિધાઉટ હિયરિંગ. એને સંભળાતું નથી તો પણ સો એફર્ટલેસલી શી ફંક્શન. સો ઇટ ઇઝ સો ઇન્સ્પાયરિંગ ઓર સો સરપ્રાઇઝિંગ. ઇન અવર 2-hour ડિસ્કશન, અમે એની સાથે 2 કલાક ડિસ્કશન કર્યું. એને સંભળાતું તો છે જ નહીં, તો 2 કલાક એની સાથે ડિસ્કશન કર્યું તો પણ શી નેવર મિસ અ વર્ડ. અમે જે બોલ્યું એને કીધું એને બધું ખબર પડી ગઈ. કેવી રીતે? લિપસિંગથી. જે લિપ્સ છે ઉપર નીચે થાય એના પરથી એ શું બોલે છે એને ખબર પડી જાય. મેન વિથ અ બુશી બિયર્ડ ગીવ મી ટ્રબલ. ખાલી જેની બિયર્ડ બુશી હોય, જેની મૂછો હોય ને, બિયર્ડ મતલબ મસ્ટેજ એટલે મૂછો અને બિયર્ડ એટલે દાઢી. જેની બહુ મોટી મોટી દાઢી હોય ને તો એ મને બહુ ટ્રબલ કરે છે. કેમ? કારણ કે એની દાઢીના વાળ છે ને લિપ્સના મુવમેન્ટની વચ્ચે આવી જાય એટલે એને ખબર ના પડે કે શું બોલવા ચાહે છે. એટલે ખાલી કહે છે કે મેન વિથ બુશી બિયર્ડ ગીવ મી ટ્રબલ. શી લાફ્ડ. ઇટ ઇઝ નોટ જસ્ટ વોચિંગ ધ લિપ્સ. એ ખાલી લિપ્સને જ જોઈને નથી સાંભળતી. ઇટ્સ અ હોલ ફેસ, especially the eye. She speaks flawlessly with a Scottish lilt. Flawlessly, effortlessly. એને સંભળાતું નહોતું પણ એ બોલી શકતી હતી. Flawlessly એટલે એને બિલકુલ effortlessly, without fault any mistake. With Scottish lilt. Lilt એટલે accent. કારણ કે સ્કોટલેન્ડમાં નાની હતી ત્યારે સ્કોટલેન્ડમાં જ હતી. સ્કોટિશ lilt. My speech is clear because I could hear till I was 11. જ્યાં સુધી 11 યર્સની હતી ત્યાં સુધી તો એને સંભળાતું હતું. ત્યાં સુધીમાં તો એણે એક લેંગ્વેજ શીખી બી લીધી હતી. સ્કોટિશ લેંગ્વેજ મતલબ ઇંગ્લિશ છે. એ સ્કોટિશ
એનું પ્રોનાઉન્સિએશનમાં. She says, but that doesn't explain how she managed to learn French and master basic Japanese. એટલે કે એના પરથી એક આપણને ખબર નથી પડતી કે એ how she learned French and basic Japanese language. Yani after being deaf, she had learned two other language, that is French and Japanese. As for music, she explained, it poured in through every part of my body. મ્યુઝિકની વાત કરીએ ને તો ઇટ પોડ મતલબ ટેક ઇનસાઇડ ને, કોઈ લિક્વિડ છે એને ઉપરથી નીચે કરી એને પોર કહેવાય. સો મ્યુઝિક મારી અંદર પોર થાય છે, ગેટ્સ ઇન ઓર એબ્ઝોર્બ ઇન માય બોડી થ્રુ એવરી પાર્ટ. ઇટ ટિંગલ્સ ઇન ધ સ્કીન. ટિંગલ્સ મતલબ કોઝ અ સ્લાઇટ પિકલિંગ ઓર અ સ્ટિંગિંગ સેન્સેશન. ટિંગલ્સ ઇન માય સ્કીન એટલે એ મારી સ્કીનમાં ટિંગલ કરે છે, એ મ્યુઝિક છે. માય ચીકબોન એન્ડ ઇવન માય હેર. તો એ ક્યાંથી મ્યુઝિકને ફીલ કરે છે? ફ્રોમ હર સ્કીન, ફ્રોમ ચીકબોન. ચીક એટલે ગાલ, ગાલમાં આંખની નીચે જે ચીક એટલે ગાલના જે બોન છે તેને ચીકબોન એન્ડ ઇવન માય હેર. વેન શી પ્લેઝ ધ ઝાયલોફોન એટલે જે બાંબુવાળું હમણાં બતાડ્યું હતું એ, શી કેન ઇન્શ્યોર ધ સાઉન્ડ પાસિંગ થ્રુ ધ સ્ટિક ઇન ટુ હર ફિંગર. જ્યારે એ ઝાયલોફોન વગાડતી હોય ને ત્યારે વાઇબ્રેશન ફ્રોમ ધ ઝાયલોફોન એન્ટર ઇન ટુ ધ સ્ટિકથી વગાડે, ડ્રમ આવે ત્યાં સ્ટિકથી વગાડતા હોય તો જે વાઇબ્રેશન છે એ સ્ટિકમાં થઈને એની ફિંગર ટીપમાં એન્ટર થાય. સ્ટિક ઇન ટુ ફિંગર ટિપ્સ by leaning against the drum she can feel the resonance यानी इको. લીનિંગ યાની એકદમ નજીક, લીન કરવું મતલબ બહુ નજીક જઈને ઊભું રહેવું. વેન એકદમ નજીક જવું અને બેન્ડ થવું. લીન એટલે બેન્ડ slightly towards the drum. By leaning against the drum, she can feel the resonance flowing into her body. On a wooden platform, she removed her shoes so that the vibration passed through her bare feet and up her legs. યાની જ્યારે પણ એ પરફોર્મન્સ આપે પ્લેટફોર્મ પર ત્યારે એ કોઈ શૂઝ ના પહેરે. Without shoes or a socks, she gave her performance so that the vibrations passed through her feet. bare એટલે ખુલ્લા પગમાંથી એના વાઇબ્રેશન્સ જે પણ છે એના બોડીની અંદર એન્ટર થાય. Not surprisingly, Evenly delight her audience. એટલે કે આપણને સરપ્રાઇઝ નથી. વી આર નોટ સરપ્રાઇઝ દેટ નાઉ એવલિન શું ઇવનલી કેમ બોલું છું? એવલિન ડિલાઇટ્સ હર ઓડિયન્સ. યાની એવલિન એના ઓડિયન્સને ખુશ કરી દેતી હતી જ્યારે પણ એ પરફોર્મન્સ આપે. ઇન 1991 શી વોઝ પ્રેઝન્ટેડ વિથ રોયલ Philharmonic Society's prestigious Soloistic of the Year Award. यानी सोलोइस्टिक यानी सोलो परफॉर्मन्स માટે ફિલાહાર્મોનિક સોસાયટીનું જે પ્રેસ્ટિજિયસ, ગ્લોરિયસ, ગ્રેટ એક અવોર્ડ છે એ એને મળ્યો 1991માં. શેઝ માસ્ટર પરક્યુશનિસ્ટ જેમ્સ બ્લેડ. જેમ્સ બ્લેડ શું કહે છે? એ પણ એક માસ્ટર પરક્યુશનિસ્ટ છે. God may have taken her hearing. ભગવાને એને સાંભળવાનું લઈ લીધું છે. But he has given her back something extraordinary. પણ એને એનું હિયરિંગ લઈ લીધું છે. God has given her hearing but has given her some extraordinary talent in her. What we hear she feels. આપણે સાંભળી શકીએ છીએ પણ એ ફીલ કરે છે far more deeply than any of us. So આપણે we can hear but she can feel but more deeply than any of us. That is why she expressed music so beautifully. Evelyn confessed that she is something of a workaholic. એવલિન એવું કન્ફેસ કરે છે કે she is something of a workaholic. એની એ બહુ વર્ક કરે છે, હાર્ડવર્કિંગ છે. I have just got to work often harder than the classical musician.
જે ક્લાસિકલ મ્યુઝિક છે ને દિવસના 10-10 કલાક રિયાઝ કરતા હોય, તો એવું કહે છે કે જે ક્લાસિકલ મ્યુઝિશિયન છે એના કરતાં પણ હું વધારે કામ કરું છું. બટ ધ રિવાર્ડ્સ આર એનોર્મસ. હા, પણ મને એનું રિવાર્ડ્સ મતલબ એનું રિટર્ન, હું જે પણ હાર્ડવર્ક કરું છું ને એનું મને રિટર્ન એનોર્મસ મતલબ ગ્રેટ, એનું મને રિટર્ન બહુ બધું મળે છે. અપાર્ટ ફ્રોમ ધ રેગ્યુલર કોન્સર્ટ, એવલિન ઓલ્સો ગીવ અ ફ્રી કોન્સર્ટ ઇન પ્રિઝન્સ એન્ડ હોસ્પિટલ્સ. એટલે કે રેગ્યુલર કોન્સર્ટ કરે, મ્યુઝિકના પ્રોગ્રામ કરે જે પેડ હોય એના જેને પૈસા મળતા હોય. બટ એવલિન ઓલ્સો ગીવ ફ્રી કોન્સર્ટ્સ ઇન પ્રિઝન્સ એન્ડ હોસ્પિટલ, યાની જેલ અને હોસ્પિટલમાં એ ફ્રી કોન્સર્ટ આપતી હતી. શી ઓલ્સો ગીવ હાઈ પ્રાયોરિટી ટુ ક્લાસીસ ફોર યંગર મ્યુઝિશિયન. જે યંગર મ્યુઝિશિયન છે એની જેમ જે યંગ હોય એ લોકોને હાયર પ્રાયોરિટી, યાની એ લોકોને વધારે પ્રાયોરિટી આપીને એના ક્લાસીસ, મતલબ શી સ્ટાર્ટ ટીચિંગ ધ યંગ મ્યુઝિશિયન. Enriching of the Beethoven Fund, એટલે this is the fund name જેની અંદર પૈસા ભેગા થાય. ઓકે, enriching of a Beethoven Fund for the deaf children says, એટલે કે જે ડેફ ચિલ્ડ્રન છે, અચ્છા એનરેચલિન એ પર્સન છે પણ એ બિથોવન ફંડનો મતલબ એ એક્ઝિક્યુટિવ હોય, એનું ધ્યાન રાખતું હોય, એ એવું કહે છે શી ઇઝ શાઇનિંગ ઇન્સ્પિરેશન ફોર અ ડેફ ચિલ્ડ્રન. એટલે કે જે ડેફ ચિલ્ડ્રન માટે એ શી ઇઝ વન ઓફ ધ ઇન્સ્પિરેશન. દે સીઝ દેટ ધેર ઇઝ સમવેર દેટ દે કેન નોટ ગો. દે સીઝ દેટ એટલે જે ડેફ ચિલ્ડ્રન છે ને એવું વિચારે છે દેટ ધેર ઇઝ નો વેર દેટ દે કેન નોટ ગો. અચ્છા, એવું કહે છે કે એવી કોઈ જગ્યા નથી કે જ્યાં આપણે જઈ ના શકીએ. વન્સ યુ decide that I want to be this or I want to go there, then you start hard working on them and then definitely you can achieve that thing in your life. Evelyn Glennie has already accomplished more than most people twice her age. Accomplished more than most people twice her age. એની અકમ્પ્લિસ્ડ મતલબ એચીવ્ડ, એણે એટલા બધા અવોર્ડ એચીવ કર્યા હતા પણ કઈ એજમાં? મોર દેન મોસ્ટ ઓફ ધ પીપલ ટ્વાઇસ હર એજ. એટલે કે એના કરતાં પણ ડબલ એજના લોકો હોય એની પાસે જેટલા એવોર્ડ ના હોય એના કરતાં પણ એણે વધારે એવોર્ડ છે એ એની પાસે હતા. શી હેઝ બ્રોટ percussion on the front of the orchestra. પહેલાં શું હતું, ઓર્કેસ્ટ્રા હોય ને અલગ અલગ હોય, એમાં ડ્રમ હોય, ગિટાર હોય, સિતાર હોય, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ હોય, પણ એમાં પરક્યુશન મતલબ જે ઝાયલોફોન વગાડવાનું જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એકદમ પાછળ હોય, એ મ્યુઝિશિયન જે હોય એ પાછળ હોય. પણ નાવ શી પ્લેડ xylophone so beautifully, so the percussion become the front part of the orchestra and demonstrated that it can be very moving. and it demonstrated that it can be very moving, यानी જે પર્સન છે એની સામે જે ઓડિયન્સ છે એને એકદમ હેપી કરી દે, સામે લોકો મૂવ કરે ને, તમે જે પણ વગાડતા હો તો સામેની ઓડિયન્સ પણ સામે એને મજા આવતી હોય તો એનું બોડી પણ મૂવ કરતું હોય તો ઇટ કેન બી વેરી મૂવિંગ. She was given inspiration to those who are handicapped. Now she become the inspiration who are handicapped. People who looked to her and say, જે પણ એ લોકોને જોવે એને એમ કહેતા હતા કે if she can do it then I can. જે પણ એને જુએ એવું કહે છે એ કરી શકે તો હું કેમ ના કરી શકું. અને જે નોર્મલ પર્સન છે તે એવું કરે કે if she is deaf still she can, then why I can't. Okay, and not the least she was given enormous pleasure to millions. Okay,